મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા જય ધન્વંતરી. મિત્રો, વાયુ, પિત્ત અને કફ આ બધું થાય અને આ બધું મટે, આ બધું થયા કરે. પરંતુ અમુક લોકોને તમે જોયું હશે કે શરદી, ઉધરસ અને કફ કેમેય મટતા નથી. તો આજે હું તમને એ વિશે વાત કરવા માગું છું કે હું જેટલું તમને જણાવું એટલી જો કુટેવો તમને હશે એ લોકોને ક્યારેય શરદી મટતી નથી. તો પ્રથમ તો દિવસમાં તમે 9 ચમચી ખાંડ જો તમારા પેટમાં જાય, 9 થી 10 ચમચી ખાંડ કોઈ પણ સ્વરૂપે જાય, કે તમે લોકો ચા પીતા હોય કે કોઈ પણ વ્યંજનો, ગળપણ, મીઠાઈ ખાતા હોય, 9 ચમચીથી વધારે ખાંડ તમારા પેટમાં જશે એ લોકોને ક્યારેય શરદી મટતી નથી. નંબર 2, શરદી, ઉધરસ, કફ છે છતાંય શરદી, ઉધરસ, કફ વધે એ પ્રકારનો ખોરાક તમે લોકો જો લેતા હશો તો તમને ક્યારેય શરદી મટશે નહીં. જે લોકોને ઠંડા પાણીથી નાહવાની ટેવ હશે, માથામાં ઠંડુ પાણી નાખવાની ટેવ હશે, શરદી, ઉધરસ, કફ હોવા છતાં, તો એવા લોકોને ક્યારેય શરદી મટતી નથી. જે લોકોને મેંદો ખાવાની વધારે ટેવ હશે અને એક ધારો મેંદો જ ખાધા કરતા હશે, ઉઠીને આપણે ટોસ્ટ ખાવાની ટેવ હશે, બ્રેડ ખાવાની ટેવ હશે, તો તમને એ ક્યારેય શરદી મટવા દેતું નથી. જે લોકોને વારંવાર આઈસ્ક્રીમ ખાવાની ટેવ હશે એ લોકોને પણ ક્યારેય શરદી મટવાનું નામ લેતું નથી. જે લોકોને બર્થડે પાર્ટી આવે એટલે આપણે કેક ખાઈએ છીએ, પરંતુ જે લોકોને શરદી, ઉધરસ અને કફની તાસીર હશે એવા લોકો જો બેકરીની આઈટમો વધારે પડતી ખાશે, જેમ કે કેક છે કે આવી બધી વસ્તુઓ વારંવાર ખાશે, તો એવા લોકોને ક્યારેય શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને જામફળ અને કેળા વધારે ખાવાની ટેવ હશે એ લોકોને પણ ક્યારેય શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને ક્યાંક ગળ્યું ખાવાની ટેવ હોય, તમે જોજો જમ્યા પછી ક્યાંક ને ક્યાંક ગળપણ ખાવાની ટેવ હોય, મીઠાઈનો ટુકડો ખાવાની ટેવ હોય, એવા લોકોને ક્યારેય શરદી મટવાનું નામ નથી લેતી. આ બધી વાત એ લોકો માટે કરું છું કે તમને શરદી, ઉધરસ અને કફજન્ય રોગો છે છતાં તમે આ બધું ખાવાનું છોડતા નથી, એટલે તમને શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને વારંવાર ચોકલેટ ખાવાની ટેવ હશે એવા લોકોને ક્યારેય શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને સવારે ઉઠીને ચા બિસ્કિટ ખાવાની ટેવ હોય કે અન્ય કોઈ ક્રીમવાળા બિસ્કિટ વારંવાર ખાતા હોય એવા લોકોને ક્યારેય પણ શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને વારંવાર એસીમાં રહેવાની ટેવ હોય, એર કન્ડિશનર એક શાન થઈ ગઈ છે અત્યારે, કોઈ પણ ફ્લેટ ખરીદવા જાવ તો પંખાની યાર એર કન્ડિશનર હોય જ છે, પરંતુ તમને શરદી, ઉધરસ અને કફ છે છતાંય તમે એસીનો ત્યાગ નથી કરતા, તો એવા લોકોને કફજન્ય રોગો પીછો છોડતું નથી. અમુક લોકો તો એવા પણ જોયા છે કે શિયાળામાં પણ તમે એસી બંધ નથી કરતા, તો આવા લોકોને પણ ક્યારેય શરદી, ઉધરસ, કફ પીછો છોડતો નથી. વસંત ઋતુમાં તમે જેટલા કફજન્ય ખોરાક લેશો એટલું જ તમને કફનું પ્રમાણ વધશે, પરિણામે તમને શરદી, ઉધરસ અને કફ એ તમને ક્યારેય પીછો છોડતું નથી. જે લોકોને ઠંડુ પાણી પીવાની ટેવ હશે, ફ્રીજનું ઠંડુ પાણી પીવાની ટેવ હશે, એવા લોકોને પણ ક્યારેય શરદી મટવાનું નામ લેતી નથી. જે લોકોને દૂધ પીવાની ટેવ હશે, પણ ઠંડુ દૂધ પીવાની ટેવ હશે, ફ્રીજમાંથી કાઢીને તરત ઠંડુ દૂધ પીવાની ટેવ હશે, એ લોકોને ક્યારેય શરદી, ઉધરસ, કફ મટવાના નામ લેતા નથી. જે લોકોને ચીઝ, પનીર અને બટર આ બધું વધારે પડતું ખાવાની ટેવ હશે એવા લોકોને પણ ક્યારેય શરદી કે ઉધરસ મટવાનું નામ લેશે નહીં, કફજન્ય રોગો મટતા નથી. જે લોકોને વધારે પડતું ઘી ખાવાની ટેવ હશે એ લોકોને પણ ક્યારેય શરદી, ઉધરસ અને કફ મટવાનું નામ લેતું નથી. જે લોકોને વારંવાર ઠંડા પ્રદેશોમાં ફરવા જવાનો શોખ હશે, બરફ આચ્છાદિત પ્રદેશોમાં ફરવા જવાનો શોખ હશે, ઠંડા પવનમાં રહેવાનો જે લોકોને વધારે પડતો શોખ હશે એવા લોકોને પણ ક્યારેય શરદી મટવાનું નામ નથી લેતી. મિત્રો, આ બધા જે તમને કુટેવો હોય તો આજથી જ બંધ કરી દેજો, કારણ કે કફને વધવા નથી દેવાનો. વધતી ઉંમરે આપણે ફેફસાને નબળા ન પાડવા હોય અને આજીવન તમારા શરીરમાંથી કફને ટાટા બાય બાય કહી દેવું હોય તો
આજથી જ એટલો તમારા જીવનમાં ફેરફાર લાવી દેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.